હેલો ફૂડીઝ, ધૈર્યાસ ક્રિએશન ગુજરાતીમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે અને હું છું ધૈર્યા ધોળકિયા. તો આજે આપણે બનાવીશું માર્કેટમાં મળે તેવું ચક્કો દહીં, એ પણ 2 કલાકની અંદર. તો આ દૂધ બનાવવા માટે તમે કોઈ પણ દૂધ લઈ શકો છો, પેકેટવાળું અથવા તો પેકેટ વગરનું. અહીં આપણે 1 લીટર જેટલું દૂધ લીધું છે, જેનામાંથી મેં કાચું દૂધ અડધો વાટકી કાઢી લીધું છે. તમે અહીં ઉકાળેલું દૂધ પણ લઈ શકો છો. તો હવે આમાં એક ઉભરો આવે ત્યાં સુધી આપણે એને ઉકાળી લીધું છે. હવે ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું. હવે જે અડધી વાટકી આપણે દૂધ કાઢ્યું હતું ને, એની અંદર આપણે 2 ટેબલસ્પૂન જેટલો મિલ્ક પાવડર નાખીશું. આનાથી દૂધ છે થોડું ઘાટું થાય છે, મલાઈદાર બને છે, જેના કારણે દહીં ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. મિલ્ક પાવડર એડ કર્યા બાદ આપણે 1 ટેબલસ્પૂન જેટલું કોર્નફ્લોર નાખીશું. તો આ રીતનું માર્કેટમાં તમને કોર્નફ્લોર મળી જાય છે. તો એ આપણે 1 ટેબલસ્પૂન જેટલું નાખીશું. આ દહીં છે એ તમને ઉપવાસમાં કામ નહીં આવે. તો ઉપવાસમાં ખાવું હોય ત્યારે શું એડ કરવું? તો એના માટે તમારે માર્કેટમાં તપકીરનો લોટ મળી જાય છે, જેને આરારૂટ પણ કહેવાય, જે આપણે ફરાળી પેટીસ બનાવવામાં વાપરતા હોઈએ છીએ. તો એ તમે એડ કરી શકો છો. તો અત્યારે આપણે 1 ટેબલસ્પૂન જેટલું કોર્નફ્લોર નાખી રહ્યા છીએ. કોર્નફ્લોર નાખવાથી દૂધને બાઇન્ડિંગ મળે છે, એટલે ચક્કો દહીં બનીને તૈયાર થઈને આવે છે. તો અહીં કોર્નફ્લોર એટલે કે મકાઈનો લોટ પણ કયો, જે સફેદ હોય આ રીતનો. તો આવી રીતનો જે સફેદ મકાઈનો લોટ હોય એનો ઉપયોગ કરવાનો છે. અને તપકીરનો લોટ એ પણ આવી રીતનો સફેદ જ હોય છે, જે આપણે ફરાળી પેટીસ બનાવવામાં ઉપયોગમાં કરતા હોઈએ છીએ. તો જ્યારે ફરાળમાં આ દહીં ખાવું હોય ત્યારે તપકીરનો લોટ ઉમેરવો, તો આવી રીતનો સફેદ લોટ મળે છે. હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં ગાંઠા રહી જશે ને તો પણ કંઈ વાંધો નથી, કારણ કે આપણે એને દૂધમાં ઉકાળવાનો છે. ફક્ત થોડુંક મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે જે દૂધ ઉકાળેલું છે એની અંદર એને નાખી દઈશું. હવે આને આપણે ઉકળતા દૂધમાં નાખી દઈશું. તો ગેસની ફ્લેમને હાઈ કરી દઈશું અને ચમચાની મદદથી સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આને આપણે એક્ઝેક્ટ 5 મિનિટ સુધી ઉકાળીશું. વધારે નથી ઉકાળવાનું. 5 મિનિટ સુધી ઉકાળવાથી મિલ્ક પાવડર પણ ઓગળી જશે અને જે આપણે કોર્નફ્લોર નાખ્યો છે એની કચાશ પણ દૂર થઈ જશે. તો 1 લીટરની સામે તમારે કોર્નફ્લાવર ફક્ત 1 ટેબલસ્પૂન એટલે કે 1 ઘરની મોટી ચમચી જેટલું જ લેવાનું છે. વધારે નહીં નાખતા, નહીં તો જે દહીંમાં ટેસ્ટ છે એ પાવડર જેવો લાગશે. તો 1 મોટી ચમચી જેટલું જ નાખું અને 5 મિનિટ સુધી ઉકાળવું. તો અહીં સારી રીતે મેં 5 મિનિટ સુધી આને ઉકાળી લીધું છે. તો તમે જોઈ શકો છો સાઈડમાં મલાઈ જામવા લાગી છે. હવે ગેસની ફ્લેમને બંધ કરીને આપણે નવસેકું થાય ત્યાં સુધી ઠંડુ પાડી લીધું છે. એટલે આંગળી નાખતા સેજ જ ગરમ જેવું લાગે એટલું જ ઠંડુ પાડવાનું છે. નાના બાળકને જ્યારે આપણે દૂધ પીવડાવતા હોય ત્યારે કેટલું ગરમ રાખીએ એટલું જ રાખવાનું છે. હવે આની અંદર આપણે મેરવણ ઉમેરીશું. તો મેરવણ હંમેશા તાજું હોય તેવું લેવું, ખાટું બહુ ન લેવું, જેથી દહીંનો ટેસ્ટ બગડી ન જાય. હવે 1 મોટી ચમચી એટલે કે કડશી જેટલું આપણે મેરવણ નાખ્યું છે અને રવાઈ અથવા વિસ્કર અથવા હેન્ડ બ્લેન્ડરથી આવી રીતે આપણે સારી રીતે એને ફેંટી લેશું. તો દહીં આપણે અત્યારે 5 થી 6 ચમચી જેટલું લીધું છે. આવી રીતે ફેંટી લેવાથી દહીં દૂધમાં સારી રીતે ભળી જાય છે અને એક ફીણ ઉત્પન્ન થાય છે, જેના કારણે આપણું દહીં છે એ મલાઈદાર બનીને તૈયાર થઈને આવે છે. આમાં આપણે મિલ્ક પાવડર પણ નાખ્યો છે, એટલે જે મલાઈ જામે છે ને એ એકસરખી આખા દહીંમાં થઈ જાય છે. દહીં સારી રીતે આપણે આને ફેંટી લીધું છે. હવે આને આપણે નાખવા માટે કેસરોલ બધેના ઘરમાં હોય છે, જેની અંદર આપણે રોટલી રાખતા હોઈએ છીએ. તો જે કેસરોલનું પડ છે ને એ નીચેનું ગરમ હોય છે, એટલે આનામાં તમે કાંઈ પણ વસ્તુ રાખો તો એ લાંબા સમય સુધી મેન્ટેન રહે છે. તો આપણે આ જે નવસેકું દૂધ નાખ્યું છે ને એના કારણે આપણું જે દહીં છે ને એ ફટાફટ બની જાય છે અને ચક્કો દહીં બનીને તૈયાર થઈને આવશે. હવે ઘરમાં જે ગરમ જગ્યા હોય એની અંદર આ કેસરોલને મૂકી દઈશું. હવે બીજી તરફ હું ચોકી છે મારી પાસે, કેક ટીન છે, એની અંદર પણ હું ઢાળી રહી છું, કારણ કે આપણે ચોસલા પાડવાના છે. તો કેસરોલમાં બી પડી જશે અને આનામાં બી પડી જશે. પણ કેસરોલ બધેના ઘરમાં હોય એટલે કેસરોલમાં જો દહીં જમાવશો ને તો તમારું દહીં છે એ ચક્કો દહીં બનીને તૈયાર થઈને આવશે. હવે આને પણ આપણે ઢાંકીને આપણે 2 કલાક માટે ઘરમાં જ્યાં વધારે ગરમાશ હોય, અંધારું હોય એવી જગ્યાએ મૂકી દેવું. તો 2 કલાક પછી તમે જોઈ શકો છો કે દહીં જામીને તૈયાર છે. આને તમને ખાવું હોય તો તમે ખાઈ શકો છો, પણ જો ચક્કો દહીં બનાવવું હોય ને તો આને ફ્રીજમાં સેટ કરવું ખૂબ જ જરૂરી છે. દહીં ખાવા માટે તૈયાર થઈ ચૂક્યું છે. ચક્કો દહીં બનાવવા માટે કલાકવાર સુધી આપણે એને ફ્રીઝર એટલે કે જ્યાં બરફ જમાવવા મૂકીને ત્યાં કને મૂકી દઈશું. તો બધેના ઘરે ફ્રીજ અલગ અલગ હોય છે, અલગ અલગ સાઇઝનું હોય છે. તો તમે મિનિમમ 30 મિનિટ સુધી રાખી શકો છો, ત્યારબાદ 1 કલાક સુધી કરી શકો છો. તો અત્યારે 1 કલાક પછી મેં આ દહીંને બહાર કાઢ્યું છે. હું આ ડબ્બાને
કેસરોલને ઊંધું કરું છું ને તો પણ દહીં પડતું નથી. તો તમે એ જોઈને જ જાણી શકો છો કે દહીં કેટલું ચક્કો દહીં બનીને તૈયાર થયું છે. આ આપણી ચોકી પણ છે કેક ટીન, એને પણ હું ઊંધું કરું છું તો દહીં નથી પડતું. તો મેં આને 1 કલાક સુધી સેટ કરી લીધું છે. તો હવે આપણે આના ચોસલા પાડીશું, જેમ આપણે ટાઇટલમાં કીધું છે, થંબનેલમાં કીધું છે. તો જોઈ શકો છો, આ કોઈ પણ બરફી નથી, આ કોઈ પણ આઈસ્ક્રીમ નથી, આ છે આપણું ઘરે બનાવેલું ચક્કો દહીં. આનામાં આપણે જે કોર્નફ્લોર ને તપકીનો લોટ વાપરીશું ને એ તમે ડેલી ખાઈ શકો છો. ગૂગલ કરીને પણ તમે જોઈ શકો છો. એ તમારા શરીરને કોઈ પણ જાતનું નુકસાન પહોંચાડે એમ નથી, કારણ કે એ એક જાતનો લોટ જ છે અને સારો લોટ છે. તો હવે આપણે આવી રીતના નાના તવીથાની મદદથી એક ચોસલું બારે કાઢીશું. તો આ દહીંને થેપલા અથવા પરોઠા સાથે ખાવાની મજા જ કંઈક અલગ છે. આ દહીંનું તમે શ્રીખંડ બનાવી શકો છો, ચટણી બનાવી શકો છો, વઘારેલું દહીં બનાવી શકો છો, અને તમે આ દહીંને એમને જીરું અને મીઠું નાખીને પણ ખાઈ શકો છો. ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો ફ્રેન્ડ્સ, આજની અમારી રેસીપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો. તમારા સપોર્ટ વગર હું અધૂરી છું. મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક અને શેર કરી શકો છો. બાજુમાં આપેલી બેલ બટનને ક્લિક કરશો ને તો ઓલનું નોટિફિકેશન આવશે, એટલે હું જ્યારે વિડીયોઝ અપલોડ કરીશ ને તો એની તમને નોટિફિકેશન મળતી રહે. તો એના માટે કરીને તમારે ઓલનું નોટિફિકેશન બટન જરૂરથી દબાવો. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો. બાય, ટેક કેર, થેન્ક્સ ફોર વોચિંગ.